मिली हवाओं में उड़ने की सजा यारो कि मैं जमी से ही बिछड़ गया यारो। धुआं बना के उड़ा दिया मुझे यारो, मैं जल रहा था किसी ने बुझा दिया मुझे यारो। मैं एक जर्रा था जो बुलंदी को छूने को निकला था, यूं ही बस जमी पे गिरा दिया यारो। મારો વાંક બસ એટલો હતો, મારા મોયા જમીનમાં છે. હું જમીનને ચોંટીને જીવનારો માણસ છું. આકાશ ની મને પાગલ દોડ નથી. મારા પગ જમીન પર ચોંટેલા હોવા જોઈએ એનો ખ્યાલ છે મને. પણ છતાં મારી નજર આકાશમાં ચાંદ તારાઓ ઉપર હોય, હું એ ઊંચાઈ પ્રાપ્ત કરું. હું એક રજકણ રેતીની, એક રજકણ સૂરજ થવાને શમણે ઉગી ઉગમણે જઈ પડી આથમણે. હું રેતીનો એક કણ હતો. મને પણ થયું ચાલ ને હું સૂરજને મળી આવું. કોને મહત્વાકાંક્ષા નથી? કોને આકાશને બિલકુલ જેની અસીમિત મર્યાદાઓ છે જ નહીં એને ત્યાં અડવાની ઈચ્છા કોને ન થાય? કોને વિકાસ નથી કરવો? મને પણ થયો. બસ એ મારો ગુનો હતો. મિલી હવાઓ મેં ઉડને કી સજા. ઉડ્યો જ કેમ? સમાજના દરેક વર્ગની મારી ઉપર નજર હતી કે હું કેવી રીતે જીવી રહ્યો છું, હું શું વિચારી રહ્યો છું, હું શું કરી રહ્યો છું. નહીં, આને નહીં ઉડવા દઈએ, આનો વિકાસ નહીં થવા દઈએ, આ જેમ ઈચ્છે છે એમ જીવવા નહીં દઈએ. સમાજનું સતત ધ્યાન હતું. ના ઉડવા દીધો. એવું જોરથી પછડાયો જમીન ઉપર. શું થાય? એક રચકણ હતું, મૃત્યુ પામ્યો ને આ લોકો તો રાહ જોતા હતા. તરત જ બસ મારા મરવાની રાહ જોતા હતા. તરત જ સફેદ કફન લાવીને મને એમાં બાંધીને સ્મશાન ભેગો કરી દીધો. આમ તો હું જિંદગીની સમસ્યાઓથી સહગતો જ હતો, પીડા તો હતી જ, સહગ્ય કરતો હતો. પણ હું સહગ્ય કરતો હતો એ પણ સહન નથી થતું. એટલે મને અંતિમ છેલ્લું આગ ચાંપીને સળગાઈ દીધો. ધુઆं બના કે ઉડા દિયા મુझको. બસ મારી લાશ સળગી ગઈ અને એમાંથી એક ધુમાડો છૂટ્યો. એ પ્રકાશ જે છે એની અંદર ભળી ગયો. આ લોકોને હવે સંતોષ થયો કે આપણે એને જેમ જીવવું હતું એમ ન જીવવા દીધું. અંતે એને પ્રકાશમાં પ્રકાશ ભળી ગયો. બસ ત્યારે એમને સંતોષ થયો. આ જે લોકો વિકાસ કરવા ઈચ્છે, પોતાની મરજી મુજબ જીવવા ઈચ્છે, પોતાનો પ્રેમ પોતાની લાગણીઓથી જીવવા ઈચ્છે, એ નહીં કરવા દે સમાજ. એટલે સજા જ કરશે. મિલી હવાઓ में उड़ने की सजा यारो कि मैं जमी से ही कट गया यारो.